નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 અર્થશાસ્ત્ર પ્રકરણ 2 વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. આગળના વિડીયોમાં આપણે આ વિકાસના નિર્દેશકો ક્યાં છે એમાં બે નિર્દેશક વિશે વાત કરી ગયા છે. આજે હું તમને ત્રીજા નિર્દેશક વિશે વાત કરું છું અને તેનું નામ છે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારા. હવે એની વાત આપણે જો કરીએ તો આર્થિક વિકાસનો હેતુ શું છે? કારણ કે દરેક દેશ આજે આર્થિક વિકાસ થાય એના માટે ખૂબ પ્રયત્ન કરે છે. તો આર્થિક વિકાસ છે એનો હેતુ શું છે? તો માનવ જીવન
માહિતી મળે છે એ માહિતી છે એ પણ કેવા પ્રકારની છે. દાખલા તરીકે પરિવારની વાત કરું તો રસ્તાની લંબાઈ કેટલી છે. પહેલાના કરતાં આપણા દેશમાં અત્યારે રસ્તાની લંબાઈ છે એ ખૂબ વધી ગઈ છે. દાખલા તરીકે અત્યારે 48.6 લાખ કિલોમીટર જેટલી રસ્તાની લંબાઈ છે. પછી રેલવેની જો આપણે વાત કરીએ તો રેલવેની શરૂઆત છે 22 માઇલથી શરૂઆત થઈ હતી અને એ અત્યારે લગભગ 65,000 કિલોમીટર લાંબો રેલવેનો માર્ગ જોવા મળે છે. તો પરિવહનની વ્યવસ્થા કેવી છે. પછી એ રીતે ટેલિફોનની વાત કરી શકીએ આપણે માહિતી પ્રસારણમાં કે અત્યારે ટેલિફોનથી પણ આગળ જઈએ તો અત્યારે સ્માર્ટફોન આવ્યા છે, મોબાઈલ આવ્યા છે. તો આ તમને કેટલી સુવિધા મળે છે એ બાબત અગત્યની કરવામાં આવે છે. અને એના પછી આવે છે ઉર્જા શક્તિ. તો ઉર્જા શક્તિ એટલે વ્યક્તિને માથાદીઠ ઉર્જાનો વપરાશ કેટલો છે. ઉર્જા છે એ પણ આજે